નમસ્કાર દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં આવું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો આપણે સુરતની અંદર આવ્યા હોય અને રસાવાળા ખમણ કે જે બહુ જ પ્રખ્યાત છે અને નાનાથી લઈને મોટા લગીને બધા લોકોને ખબર હશે કે સુરતના રસાવાળા ખમણ ક્યાં મળે છે. અને એની બાજુમાં જય શંકર જે કોલ્ડ ડ્રિંક્સ પણ સારું મળે છે, જે ફાલુદા છે કંઈક એ પણ છે. તો એ પણ આપણે બેનો ટેસ્ટ કરવો છે, તો તમારે પણ જોવું છે ને. તો એ લોકો રસાવાળા ખમણની શરૂઆત કેવી રીતના કરી છે, તો આપણે સીધા ઓનર સાથે પણ વાત કરશું. અને રસાવાળા ખમણનો ટેસ્ટ કેવો છે હું તો પહેલી વાર જ માણવાનો છું. તો સુરતના હશે ને તો બધાને ખબર છે, પણ સુરતની કદાચ નહીં હોય તો એ લોકોને પણ આપણે બતાવી દઈએ. ચાલો આજે તમને વિડીયોમાં જ બતાવી દઉં. ચાલો દોસ્તો, હું વખાણ કરીશ એના કરતાં તો પહેલાં તો અહીંયા જે તમે ખાવા આવ્યા છો, તમારું નામ કયો પહેલાં? મારું નામ કિશોરભાઈ પરમાર. કિશોરભાઈ, તમારું નામ? બિપિનભાઈ પરમાર. કિશોરભાઈ, તમે કેટલા ટાઈમથી જો અહીં નાસ્તો કરો? અમારા લગભગ ઓછો જો કેટલા 10-15 વર્ષથી અમે આવ્યા છીએ. એવું છે? તો પહેલાં આ દુકાન હતી કે કેવી રીતના હતું? પહેલા લારી હતી. લારી હતી, પછી અમને જામી ગયું તો ફર્સ્ટ ક્લાસ હોટલ લઈ લે. વાહ. અને એ લોકો આવી રીતના જ ખવડાવે છે, કઢી ઓલી કઢી નાખીને જે રસા પછી જાત છે, બહુ મસ્ત ફેમસ છે. કેટલા તમે આમ ખાવાનું મન થાય ત્યારે તમે શું ખાવ વધારે? રસોડા ખમણ ખાવા, ઈદરા છે, પાતરા છે. પેલા ઈદરા નહીં હતા, પેલા પાતરા ખાલી ખમણ જ હતા. પછી ઈદરા, પછી સમોસા બનાવ્યા. બરાબર. પણ સૌથી વધારે કદાચ અહીં આવો તો તમે શું ખાવ? રસોડા ખમણ જ ખાઈએ. રસાવાળા ખમણ. અને કદાચ 10માંથી કદાચ માર્ક આપવામાં તો કેટલા આપો તમે? 10માં? હા, 10માંથી 10. અને તમને કેવું લાગે છે? ઠંડીની મોસમ હોય, વરસાદની મોસમ હોય ત્યારે ખાવાની મજા આવે છે. એવું છે? તો એ સુરતમાં જ છે ને? તમે સુરતના જ છો ને? સુરતના જ છીએ. ઘણી જગ્યાએ મળે છે, પણ એ ફેમસ. આ જગ્યાએ વધારે પ્રિફર જ્યારે કરે? પણ રસોડા ખાવાનું મન થાય છે ત્યારે અહીંયા જ આવીએ છીએ. નકર બીજી જગ્યાએ ખાલી ખમણ જ આપતા, રસો આપતા નથી. મળે છે ખમણ, પણ આમાં જેની ફેમસ નહીં મળે એમ. બરાબર. ક્વોલિટી ને આ બધું વ્યવસ્થિત રીતે બનાવતા હશે એટલે. થેન્ક યુ. દોસ્તો, આપણે જે જગ્યાએ વધારે ખમણ ખાતા હશે ને, તમે બધા તો ખમણ ખાતા જ હશે. હવે દરેક જગ્યાએ પોતાની અલગ અલગ વસ્તુ હોતી હોય છે. અને આ જગ્યાએ તમે જુઓ, ખાલી બેસનની કઢી કે કઢી નાખી છે, પણ એક રસા છે, રસો કહેવામાં આવે છે. એનો ટેસ્ટ કરી જુઓ પહેલાં. આહા, એકદમ મસ્ત. જે તીખું તીખું જેને ખાવું હોય અને આ બે જે કોમ્બિનેશન સાથે જ મજા આવશે મને. ખમણ તો જે આપણે નોર્મલ આવે એ જ વસ્તુ છે, પણ ખાસ તો જે કદાચ ખાવા લોકો અહીંયા આવતા હશે ને, તો જ્યાં રસો, ત્યાં રસાવાળાના હિસાબે જ ખાસ લોકો રસો એમાં ખટાશ નથી નાખી. એક બેસન પ્રકારે એમાં બધી જ વસ્તુ મસાલા નાખીને અને આ જો ખાવું હોય ને, આ બધું ભેગું કરીને પછી જ ખાવાની મજા આવશે. અને આ ડીશની કિંમત છે ઓનલી ફોર 20 રૂપિયા. કહેવા જાય ને તો ચક્કાસ છે. 20 રૂપિયા વસૂલ છે પાછું. અને મને વધારે રસાવાળી ખમણ ખાવાની મજા આવી ગઈ. અને કાકા, તમારું નામ કયો પહેલાં? મારું નામ તો હું એરેન્જમેન્ટ અહીંયા બધું કરું છું. સામુભાઈ સામે મેન અમારા શેઠ છે ને એ અશોકભાઈ છે. અશોકભાઈ. એ પાલનપુર પાટિયા પર. ઓકે. એમની દુકાન બીજી છે ને ત્યાં છે પાલનપુર પાટિયા પર. એટલે સુરતમાં કેટલી બ્રાન્ચ છે આપણી? સુરતમાં તો એક પાટિયા પાસે છે. ઓકે. અડાજણ પાલનપુર તો પાટિયા. આવો વિચાર કેવી રીતના આવ્યો? કારણ કે ખમણ ને આ જે રસાઓ આખું બહુ અલગ કોમ્બિનેશન છે, તો આવો વિચાર આવ્યો? અમારા શેઠ છે ને ભાઈ કે અંદર ગ્રાહકને ક્વોન્ટિટી આપો તમે, બરાબર. ઓર બધું ફ્રેશ આપો. અને જે રસો બને છે એ પણ તમે એકદમ કમ્પ્લીટ આપો. કેટલી જાતનો અંદર મસાલો બધું નાખવામાં આવતો હોય છે. બરાબર. ત્યારે આ રસો બને છે. અને આ કેટલા વાગે લગી ચાલુ હોય આપણે? આ 7:15 વાગે ચાલુ થઈ જાય છે. સવારે 7:15 વાગે? અને રાતના 8 વાગ્યા સુધી. રાતના 8 વાગે લગી? 8 વાગ્યા સુધી ચાલુ રહે છે. વાહ. અને બાજુમાં એમનું જયશંકર એમનું છે. અને મેંગો, હા, મેંગો લસ્સી. આ કેટલા વાળી છે? હા, આ કેટલા રૂપિયા વાળી લચ્છી? આ 40 રૂપિયા. 40 રૂપિયામાં આઈસ્ક્રીમ સાથે મેંગો લચ્છી. એનો પણ આપણે ટેસ્ટ કરશું. પણ ફિલહાલ તો અહીંયા વધારે લોકો છે ને બે વસ્તુ ભેગી કરીને બહુ ખાતા હોય છે. અહીંયા પેલા રસાવાળા ખમણ ખાય અને પછી ત્યાં પછી તીખું લાગે એટલે પછી બાજુમાં ઠંડુ પીવાનું. આ જોડી જ છે. જોડી છે. સરસ. અમારા શેઠ જે છે ને એ બહુ દિલદાર છે અશોકભાઈ. હા, આટલું નામ હોવા છતાં 20 રૂપિયામાં આટલું ખવડાવે છે, એ બહુ મોટી વસ્તુ બસ છે. ખાલી સેવા કરો, બસ સેવા કરો. મને 2 પૈસા ઓછા અને મળે આજે તો રસો જેટલો જોઈએ એટલો મળે. તમે 10 વખત માંગો તોય 10 વખત ગમે એટલી વાર 10 માંગો. વખત તમને રસો મળે, 10 વખત સલાડ મળે.
મને તો ખમણ તો નોર્મલ લાગ્યો પણ સૌથી વધારે બેસ્ટ છે આનો રસો છે ને રસાનો રસો જ છે. મેન રસો છે. ખમણ તો કદાચ મળી જાય પણ રસો ના મળે કે રસો નહીં મળે, કોઈ જગ્યા પર નહીં મળે. એમ. કેમ કે આ અંદર ફોર્મ્યુલા જેટલી બધી વસ્તુ નાખે બરાબર. એ તો સેટ જ જાણે છે આમાં. ના એ પણ જે ટેસ્ટ આવે છે બહુ મસ્ત છે, તીખું મીઠો જે આખો સ્પાઇસી જબરજસ્ત એટલે મજા આવે છે. હવે દોસ્તો હું વધારે વાર નહીં કરું, હજુ તો હું થેન્ક યુ કાકા, મજા આવી ગઈ. અનલિમિટેડ છે આપણો રસ્તો, એમાં પૂરો થઈ ગયો હતો. હવે આપણે તો પછી આવ્યા છે તો પછી વસૂલ જ કરવાના હોય ને, ગુજરાતી માણસો એટલે બને ત્યાં લગીને ઘરે ધરીને જ ખાવાના. આ રસો છે ને તીખો બનાવ્યો છે, એની અંદર જે રાઈથી વઘાર કરીને આની અંદર છે ને સ્પેશિયલ જે મસાલા નાખવામાં આવ્યો છે તીખો બનાવ્યો છે, અને ડુંગળી અને ટામેટા અને જે સેવ અને આ જે ખમણ બધું જે કોમ્બિનેશન છે ને એકદમ માઇન્ડ બ્લોઈંગ, કે એકદમ દિમાગની બત્તી ખુલી જાય ને તો સ્પેશિયલ જે મૂડ એકદમ ફ્રેશ કરી નાખે. જ્યારે પણ સુરતમાં તમે આવવાનું થાય ને દોસ્તો તો આ જગ્યાએ તો તમે જરૂરથી આવજો, અને આ જગ્યાનું તમને એડ્રેસ પણ અમે આપી દઈશું, નીચે લોકેશન સાથે અમે નાખી દઈશું. અને બાજુમાં જય શંકર, આ તીખું લાગે, આ તીખું જ છે, તીખું લાગે એટલે પછી મેંગો લચ્છી વધારે, જે બાજુમાં મેંગો લચ્છી જે 40 રૂપિયામાં સરસ મજાની આઈસ્ક્રીમ સાથે ડ્રાયફ્રૂટ સાથે, એ બેનું કોમ્બિનેશન બહુ સારું હોય છે. મને તો એવું થાય કે આજે આખી ડિશ પૂરી કરી જ નાખવી છે, કારણ કે જે રસાવાળા ખમણ અમારે, કારણ કે આપણે જે બીજી જગ્યાએ નોર્મલી ખાલી ખમણ જ આપતા હોય છે, કાં તો એની સાથે ચટણી હોય છે, મરચાં હોય છે. આ જગ્યાએ આવો રસો અને આવું ગળવાવાળા હોય અને ખવડાવવાવાળા હોય તો પહોંચી જાવ ને. અને આપણે 10માંથી 10 આપી રહ્યા છે, એટલે ખાસ તમે આવી જ જજો. અને તીખું લાગે એટલે વાલી છાશ તો બધી જગ્યાએ તો ન મળે. આજે લચ્છી, વાહ, મેંગો ફ્લેવરમાં લચ્છી છે, ઉપર વેનીલા આઈસ્ક્રીમ છે અને ઉપર જે મને નાખીને આપ્યું છે કાજુ. કાજુ નાખ્યું છે ને મલાઈ નાખી છે, મેંગો ફ્લેવરની જે લચ્છી બનાવી છે એ પણ એક પીવા જેવી છે. ખાસ તમે જ્યારે પણ આ તમે આવો ને આ પીવાનું તો ભૂલતા જ નહીં. ક્યાંક આપણું આ એડ્રેસ કયું કહેવાય? ચોક બજાર એડ્રેસ છે, અને નીચે લોકેશન પણ આવી જશે, જેથી કરીને તમને ડાયરેક્ટલી મળી જશે. સીએનજી પંપની બિલકુલ સામે જ છે, તો પહોંચી જાજો. સારું દોસ્તો, પાછા આવી રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગી આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આ જગ્યાએ રસાવાળા ખમણ ખાવા આવવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ, જય હિન્દ. એકદમ ટેસ્ટફુલ છે. એની અંદર જે ચટણી અને જે કોકમની ચટણી છે ને, કોકમની ચટણી છે, અને સાથે જે બટાકાનો રગડો, ડુંગળી અને સેવ. સુરતની અંદર તમારે જો ડિફરન્ટ આલુપુરી ખાવી હોય ને તો બેસ્ટ છે સાઈનાથ આલુપુરી. મોલીભાઈ, આ લોકોનું એડ્રેસ કયું કહેવાય? આ છે એલપી સવણી સર્કલ ઓકે. અને ટેસ્ટી રેસ્ટોરન્ટની બાજુમાં. અને આ લોકો કેટલા વાગે આવતા હોય છે? આપણે